નાના બાળકોને ખાંસી છે, મટતી નથી, ઘણા સમયથી ખાંસી થઈ ગઈ, તો શું કરવાનું? હળદર લેવાની 2 ચમચી જેટલી, હળદર લેવાની, અજમો લેવાનો, સૂંઠ હોય ને સૂંઠ 1 ચમચી જેટલી સૂંઠ લેવાની, ત્રણેયને ભૂકો કરી નાખવાનો અને એની અંદર મધ નાખી શકાય તો નાખવાનું. મધ ઘરમાં ન હોય તો આ 3 વસ્તુ પણ ચાલશે. હળદર, સૂંઠ અને બીજું શું કીધું? અજમો કીધું. ત્રણેયને વાટી નાખવાનું, ગોળી બનાવી દેવાની અને બાળકને ચટાડવાની. બરાબર? મધ નાખીને ચટાડવાની. રોજ ચટાડશો તો એમને શરદી ખાંસી માટે બીજી કોઈ દવા લેવાની જરૂર પડશે નહીં. અઠવાડિયા સુધી આપવાનું. ખ્યાલ આવી ગયો? આવી બધી માહિતી તમને અહીંયા મળશે. આવતા અઠવાડિયે પણ અમે આવવાના છીએ. જેટલા લોકોને કહેશો અહીંયા મફત દવા મળી રહી છે.